सब्सक्राइब कीजिए इस चैनल को और हमारी वीडियोस मिस ना करने के लिए दबाइए इस बेल आइकन को। हेलो फ्रेंड्स, सीएन लंच चैनल एकलव्य टीम वती ફરીથી આપનું સ્વાગત છે। આજે આપણે એક્ટિવ પેસિવમાં સિમ્પલ તોડવું આગળ વધશું। આપણે આની પહેલા શું શીખ્યા, આ એક પ્રોસેસ, કર્તા, ક્રિયાપદ, કર્મ અને એક આ પ્રોસેસ। હવે આપણે થોડું એક સ્ટેપ આગળ વધશું અને કેશું કોલા હતા ને, સર્વનામ, આઈ, વી, યુ વગેરે વગેરે, એ સર્વનામને જો વાક્યની અંદર સર્વનામ આવતા હોય કર્તા તરીકે તો કેવી રીતના બનાવી શકાય, કેવા કેવા બદલાવા। પેલા એક સિમ્પલ રિવિઝન રૂપે જરાક જોઈ લો, આ એક વાક્ય બનાવીએ। ચલો, આ છે કવિતા, ઇટ્સ પાણીપુરી ડે। સૌથી પહેલું કામ શું કરશું, કર્મ ને ગોતશું। આમાં કર્મ કયું, આ છે ગોત કરતા ક્રિયાપદ કર્મ। સૌથી પહેલા કર્મ ને આગળ લો, આગળ લીધું આપણે પાણીપુરી, પાણીપુરી અત્યારે તો એક જ છે, એસ કે એસ લાગ્યો હોય તો બહુ વચન થવાનું, એક જ હોય ત્યારે શું આવશે, ઈશ આવશે। પાણીપુરી ની યારે આપણે મૂક્યું ઈશ। ત્રીજું કામ, ક્રિયાપદનું ભૂતકુદન કરો, કરતા ક્રિયાપદ, ક્રિયાપદ આ છે તો ઈટ નું ભૂતકુદન થશે, ઈટન। ઓલી વખતે પ્લે નું થયું હતું, પ્લે, ઈટ નું ઈટન, બસ આમ નામ યાદ રાખતા જાઓ, ભૂતકુદન તૈયાર થતા જશે। ભૂત આવી ગયું એટલે બાજુમાં શું મૂક્યું આપણે, બાય। ત્યાર પછી કરતા તે પાછળ લાવશું એટલે કે કવિતા, વધારાનું જે વૈધું છે એને છેલ્લે મૂકી દઈશું, સિમ્પલ। આટલું આપણે રિવિઝન રૂપે, એટલે કે પહેલા શીખી ગયા હતા ત્યાંથી, ત્યાં સુધી આપણે ફરીથી રિવિઝન એક સિમ્પલ કર્યું। હવે જો આજનો ટોપિક જે શીખવાનો છે તે આ છે, હી ઇઝ પાણીપુરી રેગ્યુલર। હવે અહીંયા કર્તા તરીકે શું છે, હી એટલે કે સર્વનામ છે। પ્રોસેસ આની આ જ કરવાની છે, કાંઈ બદલવાનું નથી। પહેલું શું કરશું, કર્મને આગળ લેશું, આગળ લીધું પાણીપુરી, કર્મને આગળ લીધા પછી એમ ઇઝ પાણીપુરી એક જ છે, ઇઝ મૂક્યું, વેરી સિમ્પલ। ત્રીજું કામ, ક્રિયાપદ છે ઈટ, એનું ભૂતકુદન કરશું, ઇટન। ત્યાર પછી ચોથું કામ, ભૂતકુદંત આવી ગયું એટલે બાય। અને હવે જ્યારે સર્વનામને અહીંથી અહીં તરફ એટલે કે કર્તાને પાછળ લઈએ છીએ ત્યારે હીનું થાય હિમ, સર્વનામ બદલે। હવે કયા કયા સર્વનામ બદલે, સર્વનામ કેવી કેવી રીતના બદલે, સોરી, તો એનો એક સિમ્પલ ચાર્ટ યાદ રાખી લો। જો આઈ હોય કર્તા તરીકે અને પાછળ જાય તો શું થશે, મી, યુ હોય અને ઓલા તરફ જાય તો યુ નું યુ જ રહેશે, બદલતું નથી, હી આ તરફ જાય તો હિમ થશે, જેમ કે અહીંયા થયું હી નું હિમ, શી હોય ઓલી બાજુ જશે તો હર થશે, ઈટ હોય ઈ ઓલી બાજુ જશે તો ઈ પણ બદલતું નથી, ઈટ નું ઈટ જ રહેશે, દે છે એ અહીંથી અહીંયા આવે તો શું થશે, ધેમ। આટલું યાદ રાખજો, આ આજના સેશનમાં યાદ રાખવા માટે છે, આ વધારાનો શબ્દ હતો એને આપણે પાછળ એમના મૂકી દઈશું। ઓકે, હવે જરા અહીંયા જો, આઈ લવ યુ, ગમે ને કોક આવું કહેતો ગમે, જિંદગીમાં ત્રણ શબ્દ સાંભળવા માટે બહુ મહત્વના છે, પણ અહીંયા આપણે ગ્રામર શીખીએ છીએ એ બધું નહીં। ઓકે, તો આ છે કરતા, આ ક્રિયાપદ અને આ કર્મ। જેવી રીતના અહીંયા કર્મ તરીકે પણ સર્વનામ છે, તો કર્મ તરીકે સર્વનામ હોય અને કર્તા તરીકે આવે, આ પ્રોસેસ ઊંધી પણ થાય, તો અહીંયા મી હોત અને આગળ આવે તો શું થઈ જાય, આઈ થઈ જાય, પણ અહીંયા શું છે, યુ, તો પહેલું કામ શું કર્યું આપણે, કર્મને આગળ લીધું, હવે યુ ની આરે એમ ઇઝ કે આર માંથી શું આવશે, વેરી સિમ્પલ, યુ આર આપણે કહીએ જ છે, યુ આર માય બેસ્ટ ફ્રેન્ડ, યુ આર માય ફેવરિટ, યુ ની આરે આર, બીજું કામ થઈ ગયું। ત્રીજું કામ છે ક્રિયાપદનું ભૂતકુદન, લવનું ભૂતકુદન, ચાલે એ આવતો એ તો ડી જ લાગશે મોટા ભાગે, લવનું ભૂતકુદન, લવ ભૂત પછી, હવે તો પાકું થઈ ગયું, ભૂત પછી બાય, હવે આઈ છે એ ઓલી બાજુ જાય તો શું થશે, આઈ નું મી, યાદ રાખો સર્વનામ આમથી આમ જાય
તો આવી રીતના થાય. પણ જો કર્મના સ્થાને સર્વનામ હોય અને આગળ આવે તો આની ઊંડી પ્રોસેસ થાય છે. ઓકે, સિમ્પલ સમજાય છે, ઇઝી છે, હંમેશા મગજને એક જ વાત કહો, ઇઝી છે, બધું ઇઝી છે. એન્જોય ગ્રામર.